ભાવનગરમાં આજે કોરોનાના વધુ બે કેસ નોંધાતા કોરોના કેસની સંખ્યા 175 થઈ છે, જ્યારે ભાવનગરના 5 અને બોટાદના 1 મળી કુલ 6 દર્દી સાજા થયા છે. ભાવનગરના ઘોઘા રોડ સુમેરુ ટાઉનશીપમાં રહેતા 55 વર્ષના વ્યક્તિનો કોરોના રિપોર્ટ પોઝિટિવ આવતા તેમને હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે. આ ઉપરાંત ભાવનગરના વિદ્યાનગર વળિયા કોલેજ પાછળ આવેલ હિના ફ્લેટમાં રહેતા અને વડોદરામાં બેંકમાં નોકરી કરતા વ્યક્તિનો કોરોના રિપોર્ટ પોઝિટિવ આવતા તેમને ભાવનગર હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે. ભાવનગરની સર તખ્તસિંહજી હોસ્પિટલમાં સારવાર લઈ રહેલ શહેરના ભરતનગરમાં રહેતા કિરણબેન અતુલભાઈ સઠિયા, આડોડિયાવાસમાં રહેતા સ્વયં રવિન્દ્રભાઈ ઇન્દ્ર, નેન્સી સંજયભાઈ, સરદારનગર 50 વારિયામાં રહેતો 3 મહિનાનો બાળક મહંમદ સૈદ રમજાનભાઈ મોદન, મહુવામાં રહેતા રોશનબેન અબ્દુલભાઈ સૈદી તેમજ બોટાદના ટાટમ ગામમાં રહેતા મનસુખભાઈ અમુભાઈ કોઠારિયા કોરોના મુક્ત થતા હોસ્પિટલમાંથી રજા આપવામાં આવી હતી. ભાવનગર જિલ્લામાં નોંધાયેલ કોરોનાના 175 દર્દી પૈકી 132 દર્દી સાજા થયા છે.